જંગી મેકરણ દાદાના અખાડામાં 1000 બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું। મેકરણ દાદાની જગ્યામાં 1000 બાળકોએ બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું। આ પ્રસંગે જંગી મેકરણ દાદાના અખાડાના પરમ પૂજ્ય મહંત શ્રી વેલજી દાદા, ગુરુ રણછોડદાસ, બીબર રવિભાણ આશ્રમના પરમ પૂજ્ય મહંત શ્રી જગજીવનદાસ બાપુ, ત્રિકમ સાહેબની જગ્યાના સંત શ્રી ત્રિકાલદાસજી બાપુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા। આ પ્રસંગે પૂજ્ય દાદાની સમાધિ સ્થાન પર પૂજન કરવામાં આવ્યું હતું તેમજ શ્રદ્ધાસુમન આપવામાં આવ્યા હતા। જીનામના નાદથી વાતાવરણ ગાજી ઉઠ્યું હતું। રિપોર્ટર રાણાભાઈ આહિર, ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ, અંજાર, કચ્છ।